વિરામ બાદ આગળ વાત કરીએ તો અરબી સમુદ્રમાં સંભવિત સાયક્લોનને પગલે જામનગર તંત્ર એલર્ટ મોડ પર છે. અરબી સમુદ્રમાં સંભવિત સાયક્લોનને પગલે જામનગર તંત્ર એલર્ટ મોડ પર છે. રાજ્યમાં સૌથી વિશાળ દરિયાકાંઠો ધરાવતો જિલ્લો જામનગરને ગણવામાં આવે છે, ત્યારે જામનગરના બંદર ઉપર હાલ એક નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. સાથોસાથ દરિયો ખેડવા ગયેલા માછીમારોને પણ તંત્ર દ્વારા સચેત કરવામાં આવ્યા છે અને માછીમારોને દરિયો ન ખેડવા સહિતની જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. બીજી બાજુ અરબી સમુદ્રમાં સંભવિત સાયક્લોન ઓમાન તરફ જાય તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. હર્ષલ ખંધેડિયા, ZS TV, જામનગર. સર્જન ફાઉન્ડેશન પરિવાર તરફથી હું અશોક પરમાર ZS TV માધ્યમથી આજથી શરૂ થતા દિવાળીના દરેક પર્વ માટે દરેકને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આવનાર નવા વર્ષ માટે ઈશ્વર આપને સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને તંદુરસ્તી અર્પે એવી ભગવાનને પ્રાર્થના. આ સાથે અમારી સંસ્થા સર્જન ફાઉન્ડેશન દ્વારા જે છેલ્લા 19 વર્ષથી પ્રાંતિજ અને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં અમે વિવિધ સામાજિક બધી સોશિયલ પ્રવૃત્તિઓ કરીએ છીએ. પ્રાંતિજમાં અમારું તાલીમ સેન્ટર ચાલે છે, જ્યાં અમે બહેનોના સીવણ, બ્યુટી પાર્લર, હેન્ડીક્રાફ્ટ આવી તાલીમો દ્વારા પગભર કરવા પ્રયત્ન કરીએ છીએ. હેલ્થ અને આરોગ્યની જે કામગીરી છે એમાં અમે નેત્ર નિદાન કેમ્પ દ્વારા 1 વર્ષની અંદર 25 કેમ્પ કરી લોકોના આંખના મોતિયાના ઓપરેશન ફ્રીમાં કરાવી આપીએ છીએ. રાહત દરે નંબર ચકાસી અને નંબરના ચશ્મા પણ સ્થળ ઉપર આપીએ છીએ. એ સિવાય શિક્ષણની પણ અમે કામગીરી કરીએ છીએ. તો આ પ્રકારે અમારી સંસ્થાની દરેક પ્રવૃત્તિ આ રીતે અમે કરીએ છીએ. દરેક જે લોકો અત્યાર સુધી અમારા ત્યાંથી તાલીમ લઈ બહાર નીકળ્યા છે, બહેનો અથવા ભાઈઓ તાલીમ લઈ રહ્યા છે, નાના બાળકો, વડીલો, ભાઈઓ, બહેનો સર્વેને આજના સરસ પર્વ નિમિત્તે હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું. વિશ યુ હેપી દિવાળી એન્ડ હેપી ન્યૂ યર. કુમાર રામાભાઈ, કારોબારી ચેરમેન, પ્રાંતિજ તાલુકા પંચાયત, વતી પ્રાંતિજ તાલુકાની સમગ્ર જનતા તથા તાલુકા પંચાયત કારોબારી સભ્યો, સદસ્યો તેમજ કર્મચારીગણને આવનારું નવું વર્ષ નિરોગી, ફળદાયી, લાભદાયી અને શુભદાયી નીવડે તેવી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.